बाप होता है, बेटा बेटा होता है। ये सिर्फ नाम नहीं, ब्रांड है ब्रांड। एवरीबॉडी से फ्री फायर। जय माताजी मित्रों, आज 10 વાગે આપણને ઇલાઇટ 580% ડિસ્કાઉન્ટમાં જોવા મળશે. તો ઠાકોર ગેમિંગ ઓફિશિયલ ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક, શેર જરૂર કરજો મિત્રો. અને એકેનો વિડીયો બનાવ્યો હતો તો એકે પણ આવી ગઈ હતી મિત્રો. અને આજે મેં ઇલાઇટ પાસનો વિડીયો બનાવ્યો છે તો ઇલાઇટ પાસે 100% મિત્રો જરૂર આવશે. મને ખબર છે અધર સર્વર પર કુછ આવું ડિસ્કાઉન્ટ બતાવે છે મિત્રો. તમે જોઈ લો, હું ડિસ્કાઉન્ટ ચેક કરી રહ્યો છું મિત્રો. તો મારું પહેલું ડિસ્કાઉન્ટ આવ્યું છે 59% મિત્રો. એના અંદર ગાડી છે, ઇલાઇટ પાસ છે, બધું છે મિત્રો. પાવર નામ છે મિત્રો. તમારા 59% ડિસ્કાઉન્ટ આવે. હું ડિસ્કાઉન્ટ લક વધારી રહ્યો છું ફરીદના મિત્રો. તમે જોઈ રહ્યા છો વિડીયોની અંદર. હું ફરીદના સ્પિન મારીશ તો મારા 75% ડિસ્કાઉન્ટ થયું મિત્રો. તો ઠાકોર ઓફિશિયલ ચેનલ ફટાક से 150 સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. તો 3 ડીજા લોકો ગીવે મિત્રો. તો જય માતાજી મિત્રો. વિડીયો ગમે તો જો મારું 80% ડિસ્કાઉન્ટ થયું મિત્રો. તો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો મિત્રો. અને હા, શેરિંગ ફૂલ કરજો અને ફૂલ વોચિંગ અને કોમેન્ટ કરવાનું ભૂલતા ના. ડીજે આલોક ગીવે જીતने के लिए મિત્રો. तो फटाक से के फ्रेंड तो भाईबंध बोलो कि મિત્રો ઠાકોર હોસ્પિટલ. અને હા, બધાને ફેસબુક પર પોસ્ટ કરવા વિનંતી મિત્રો. જેને પણ ફેસબુક પર પોસ્ટ કર્યું છે એને ડીજે આલોક જીતવાનો સબસે વધારે ચાન્સ છે મિત્રો. હા, અને એકેનો જેવું લેવલ વધારવાનું છે પણ ઇવેન્ટ પર આવી ગયું છે. તમે જોઈ શકો છો આ રીતના લેવાનું હશે મિત્રો. 10 ડાયમંડમાં એક, હું 2 લેવું, 20 ડાયમંડમાં 2 મળે છે મિત્રો. તો આપણે ઇન્ડિયા સર્વર પર પણ આ રીતના આવી જશે મિત્રો. તો કોઈએ લેવલ અપ વધારે ડાયમંડથી કરવું નહીં.